પણ તમને લીધા વગર ઓલા વેતણ વાગેલા પાસે જાય તો એ બરછીના ગાયા મારો ગાણ કાઢી નાખશે. મારી વાત તો સાંભળો. લ્યો, તો સાંભળ્યા વગર હાલી નીકળ્યા. હવે આમાં અતાંજો બાપો પૂરો. બાપુ હાંડ્યો આવી ગઈ. તમારી પ્રતિજ્ઞા પૂરી થઈ. એ તો હરખની વાત છે, બધાની વાત છે. પ્રેમલા માગી લે, તારે જે જોઈએ તે માગી લે. માગવાની વાત વાયાથી મોરથી મને અભયદાન આપો. પણ થયું છે શું? હું તમને એમ કહું કે હાંડ્યો આવી અને ઓઢાજામ નથી આવ્યા તો શું? ઓઢાજામ ધીંગાણામાં કામ આવ્યા? ધીંગાણામાં કામ આવવા નહીં તો અતાંજો માપો પૂરો. તો વાત શું છે? આ તો નજરુના તીરે નકામા થઈ ગયા છે એની વાત છે. એકલમલ ઓઢાઓથે ઉબાર્યો રેખડિયા રાજા નહીં એકલમલ ઉમરો હોથલ મુજો નામ. ઓઢાજામ મુથી તું વિના નહીં જીવાય હોથલ. હું તારામાંથી ઓળઘોળ થઈ છું રાજા. તો હાલ આપણે પરણીને એક થઈ જાય. પરણી તો જઈએ પણ પરણવામાં પાણા નાખે એવી મારી બે શરતો કબૂલ હોય તો. બોલી નાખ, જીવના જોખમે હું પૂરી કરીશ. પ્રથમ તો એ કે પરણવા પછી વસ્તી વચાડી નહીં આવું. અહીં જંગલમાં આપનો સંસાર બંધાશે ને પૂરું થશે. એક જીવના ધણી ધણિયાણી નહીં, એકાંતનું દાંપત્ય તો ઈશ્વરના આશીર્વાદ ગણાય હોથલ. આ સજી વનરાજી ના ડુંગરની ખોપુમાં આપણે કુદરતના ખોળે કિલ્લોલ કરશું. બીજી શરત બોલ. હું ઇન્દ્રના દરબારની શ્રાપિત અપ્સરા માનવ દેહ અવતરી છું. એ વાત તારે કોઈ દી કોઈને કહેવી નહીં. પણ ધણિયાણી પદમણી હોય એ વાત તો પોરાણની, જગતને કહેવા જેવી ગણાય. એ શું કામ છાની રખાવશે? ઇન્દ્રનો શ્રાપ આપને બે મળ્યા એટલે આશીર્વાદ બની ગયો છે. એ પાછો શ્રાપમાં ન ફેરવાય એટલા માટે. એ વાત મને ન સમજાણ. દેવરાજના શ્રાપનું નિવારણ છે કે હું જેને હૃદયથી પ્રેમ કરું ને વરું તે જ માનવી મને અપ્સરા તરીકે જાહેર કરે કે તરત મારે આ દેહ છોડી ઇન્દ્રના દરબારમાં વિરહ વેદના ભોગવવા હાજર થાવ. બીજી શરત પણ મને કબૂલ છે. હું તને કોઈ દી છતી નહીં કરું. તો મને આપના લગ્ન મંજૂર છે. ક્યાં સુધી ઓઢાજામની વાટ જોતી બેસી રહીશ દીકરી? જીવતરના છેલ્લા શ્વાસ સુધી બાપુ. તારો અવતાર એળે જાય છે બેટા. એળે જતો અવતાર સફળ કરવા કઈ ન કરવાનું થોડું કરાય? આણું આયા વગરની દીકરી કુંવારા જેવી. માને તો બીજે ઠેકાણે વાત કરું. ના બાપુ, આ વાત બીજી વાર ન કરતા. મને વિશ્વાસ છે કે એક દિવસ એ મને જરૂર મળશે. મળશે ખરા, પણ એ તારા નહીં હોય બેટા. ના બાપુ ના, એ મારા જ છે ને સાત ભવ સુધી મારા જ રહેશે. હવે તમે રજા લ્યો. વાતો કરવા નથી આવવો. હવે ગોંદરે હોય, આજ તો મારી પરિણામની પહેલી રાત. આ તૈયારી તો મારી હોવે મારી ઓરડે વાટ જોતી હશે. હવે વાતો કરી પેટ ભરીને એની હારે તમારે ઉપડો. એ રામ રામ. આવો ઉપડો. હા રામ રામ. મારી વહુ પાસે આજે તો અમારી પરણાની પહેલી રાત છે ને. આ તૈયારી જુઓ. હવે એ ગડબો ભેળું જડબું ફેરવી નાખી તૈયારી વાળી. જા પડ્યું રે ઓસરીમાં જઈને છાનું માનું. પણ હવે તો બાપુએ મને પ્રેમલી પૂરેપૂરી પરણાવી દીધી છે. હું આખે આખો એનો વર છું. તે વર ભલે રહ્યો, પણ વહુ તરીકે પ્રેમલીને તારી હારે કેમ રહેવા દેવી ઈ મારી મરજીની વાત છે, સમજો? કા હું રાજના જોશીએ કહ્યું છે કે પરણ્યા પછી પ્રેમલીને 10 વર્ષ લગી છોકરું ન થવું જોઈએ. 10 વર્ષ લગી? પણ ત્યાં લગી મારી આજની તૈયારી ન જો. મારી વાત તો સાંભળો. સાચું છે કે સુબેદાર જમાઈ ઉપર જોરાવરી કરે? અમારી તૈયારી તરફડવા માંડી. પૈડાની પહેલી રાત જ મારો તો માફો લખી નાખ્યો. આમાં સંજો માફો પૂરો.
પદમણી, તમે જાણો છો આ મેઘ ધરતીને શું કામ ભીંજવે છે? શું કામ? કારણ કે ધરતી મેઘરાજની પ્રિયતમા છે. પણ મેઘરાજથી ધરતી શું કામ ભીંજાય છે? જે તમે જાણો છો? શું કામ? કારણ કે મેઘ ધરતીનું પ્રિયતમ છે. એ તો મેં વાત કહી તે જ તમે કહો છો. પણ તમે તો મેઘના નામે તમારી વાત કરતા હતા. અને તમે ધરતીના નામે તમારી જ વાત કરી ને. એના કરતા ચાલો આપણે એકબીજાની વાત કરીએ. આટલે આગેથી? પાસે આવો ને તમે ભીંજવી નાખો તો તમે ધરતી જેવા લીલાછમ થઈ જશો. હું ન સમજી. આવો, હું સમજાવું. પ્રેમલી, તારી માને તો શું કહું? કેમ? તને ક્યાં નડી? આ જેદુના આપણે પૈણાથી તેદીના એક ઘડીએ આપણને હૈખે ભળવા નથી દીધા. જઈએ હોય તે બજરની ડાબલી લઈને વચ્ચે ગુડાણી જ હોય. આમાં આપણા પ્રેમનો માભો પૂરો. એમાં તારો વાંક. મારો વાંક કેવી રીતે? હું તો તને મળવા તાક થઈ કરી રહ્યો છું. તાક થયા થાવ કે તાળીઓના તારે ગરબા ગાવ. એમાં કઈ ન મળે. કા શું? છોકરી પરણ્યા પછી ક્યાં રહે? તાતરે. અને આપણે પડ્યા પછી કોણ સાસરે રહ્યું છે? એલા જમાઈ, ના રહોડામાં શું કરો છો? આ ચૂલાના ભડકે મારું હૈયું બળું છું. એ બોલે આ બળી રહી એટલે કેજો, એટલે રાખ વાસણ ઉટકવા લઈ લઉં. એટલે બોલ પ્રેમલી, તારી તો મને શું કહું? એને મારા હૈયાની રાખે વાતણ ઉટકવા એમ થાય છે કે એ મરે ને તો એની રાખે આખા ગામની અભરાય ઉટકાવું. બોલ હવે આમાં તને બાફો પૂરો. બાપુ, અનક્ષેત્ર શરૂ કરવું છે. એમ કર્યાથી તને આનંદ થશે? માત્ર આનંદ નહીં, કદાચ આશાય પૂરી થશે. શેની? અનક્ષેત્રમાં જમવા આવતા કોઈ વટે માર્ગી પાસેથી એમના સમાચાર કે ઠેકાણું મળી જાય. ભલે, જેવી તારી મરજી. ભાઈ, તમે તો દેશે દેશ ફરો છો. ઓઢા જમને ક્યાંય જોયા? એના કઈ વાવડ? એનો તો અમે ક્યાંય જોયા નથી. પણ મૈયા, અન્ન આપે આતરડી ઠારીશ તો પ્રભુ તમારી મનોકામના પૂરી કરશે. જય શ્રી કૃષ્ણ. પ્રેમલાભાઈ, એ પ્રેમલાભાઈ, પ્રેમલાભાઈ, તારી હાહુ ઘરમાં છે કે? તો મારી વહુને લઈને મંદિરે દર્શન કરવા ગઈ છે. ઠીક, આવે તો કહેજે કે ધનાની વહુનો શ્રીમંત છે તો સાંજીના ગીત ગાવા આવે. ઇલા એમાં નિહાકો કા નાખ્યો? અને આ કોટ નાખીને ગામમાં ઘોડા ભરાવા માંડ્યા. ના, અહીં તો ખોબોય ખાલી છે. હોય, ઈ તો નસીબનો વાંક છે. ના ભાઈ ના, મારી હાહુનો વાંક છે. તારી હાહુનો? હા, ઈ સીધી હોત ને તો અટાણે ઘોડો શું ઓરડાય ભરાઈ ગયા હોત. હોય, એમાં અફસોસ કરીમાં. ભાઈ અફસોસ તો થાય ને. આ ગઢના જેટલા ચાકર મારી હારોહાર પરણ્યા હતા એ હંધાઈને ની અટાણે શ્રીમંતની હાંજીયું ગવાય છે. ઓલા ઓધાને ની આગળની, માધાને ની આગળની, સવાને ની આગળની, બાકી હતો ત્યાં ધનાને ની અગળની. મારે ઉકળી. ઉકરડી? હા, તમારી વહુ. લા, ઉકરડી તો કુંવારી દીકરીઓ ન કહેવાય કે જ્યાં હંધાઈ માગા નાખે. અને આ તારી વહુ તો તારી હારે પરણેલી છે. ભાઈ પરણેલી છે તોય નછોડવી કાયાને લીધે કુંવારી જેવી જ લાગે છે. આ પરમદીજ પરગામના બે મહેમાન ઈ ઉકળી માથે માગાનો કચરો નાખી ગયા. તો ભારે કહેવાય હો પ્રેમલા. આ તારી હાહુનો તારે નિકાલ કરવો જોઈએ, નહીતર ક્યાંક વહુ ખોઈ બેહીશ. ભાઈ હાહુનો તું નિકાલ કરવો એની વ્યાધિમાં બેઠો તો ત્યાં તું આ ધનાની વહુનો ઘોડો ભરવાના ખળભળાવી નાખે એવા ખબર લઈને આવ્યો. તો એમ કર પ્રેમલા, આ તારી હાહુને ક્યાંક મોકલી દે. મોકલી ક્યાં દઉં? મહાણમાં? એલા વિચાર ખોટો નથી હો. આજે રાતે જ કોઈને ખબર ન પડે એમ ખાટલા હોતી તારી હાવરે મૂક્યા મહાણમાં. ઊંઘ ઉડશે, આંખ્યું ઉઘાડશે, ત્યાં મહાણ જોઈને પોતાની મેળે જ ન્યા ફાટી પડશે. એટલે તારો વિચાર જોરદાર છે, પણ ખાટલો ઉપાડવામાં મને મદદ કરીશ? હવે હા, તો આજ રાતે ઘુવડ ને ચીબરી બોલે ઈ ટાણે ડોશી નો દાળો વાટો કરી નાખી. લે, આ બાણું બરાબર વાસી દીધું. હવે ઓલા જમ જેવા જમાઈ ઓરડામાં ઘૂસી જવાની બીક જ નહીં. હા માં, ડોશી મરે એનો વાંધો નહીં, પણ જામ ઓળો નહીં ભાળી જવો જોઈએ.
પણ તું ચિંતા નહીં કરતી હો. ઈ તો આજ મોડા આવવાનું કહીને ક્યાંક ભજન સાંભળવા ગયા છે. એમ? હા, સારું સારું, લે સુઈ જા. તું મારી ડાય દીકરી છો ગગી, બરાબર મારે ચિંતેલે પગલે હાલસ. ખૂબ સુખી થાજે દીકરી. લે હવે ગગી દીવો રામ કરી રાખો. નહીં બંને ભરોસા કરવા જેવા નથી રહ્યા. પ્રેમલી, અરે ઓ પ્રેમલી, સાંભળે છે કે નહીં મુઈ? અરે પ્રેમલી, જલ્દી રાતે ઊંઘો એમ છે ને. અરે જો તો ખરી મુવા, આ ખાટલામાં માકડ લાગે છે. માકડ ક્યાં થયો હોય? ખાટલા આખો દી તાકે રાખીને ખૂબ ખંખેર્યો છે. અરે પણ મુઆએ કઈડી કઈડીને મારું આખું શરીર વિગાડી મેલ્યું. જો તો ખરી માકડ નહીં હોય તારો વેમ હશે. તો પછી એ વેમ મને ઊંઘવા નહીં દે. એક કામ કર, તું છે ને આ ખાટલામાં હુઈ જા અને મને પથારીમાં હુવા દે. લે આપણને ઊંઘ નહીં આવે ભાઈ સાહેબ. હે ભગવાન. એટલે હાહુને કાઢવામાં આટલી બધી વાર લગાડાય? ક્યારનો કાવતરું કરીને બેઠો છું. હાઈ જટ માલિક ઓર મોકો મજાનો છે. તે જણીઓ ઉઠ્યું છે. છેલ્લી વારના રામ રામ મારા સોજા સાસુજી. ઉતાર્યો સમતાનમાં. તમને ચરણ ચાપીને જગાડું કે મૂછ મરડીને ગીત ગુંજીને ઉઠાડું કે પોપટા ચૂમીને અંગૂઠો મરડીને જગાડું કે વથે ગાલીને પોપટા ચૂમીને જગાડવા દે. પ્રેમલી મને જોઈને ઘેલી ઘેલી થઈ જશે. આ ઘરમાંથી ડોસી ગઈ પણ બજરની વાત રહી ગઈ. આ પ્રેમલી આખી બજર બજર ગંધાય. કાંઈ વાંધો નહીં, નાક બંધ કરીને તમારા નેહરા ચૂમી જાગો. પ્રેમલી જાગો, પ્રેમલો તમને પોકાર કરે છે. તમે, હું તો પ્રેમલી સમજીને પ્રેમ કરવા આવ્યો હતો. હવે મારા રોયા ઓયડા બારો નીકળ પ્રેમલી વાળા. બારો તો નીકળું પણ પેલા ઈ તો નક્કી કરી લેવા દો કે તમે અહીં છો તો પછી હું કેવો કોને? હાય હાય, મારી પ્રેમલી ગયા. નક્કી નક્કી ડોશીને બદલે દીકરી અડબડ ચડી ગઈ. ભાગવા દે, સંતાનમાં બિચારી એકલી ફાટી પડશે. પણ એલા એ દિવાળિયા, એ ખરમ સંડાળ, પેલા ઈ તો કેતો જા કે મારી દીકરીને ક્યાં મૂક્યા તું? એ મહાણમાં મસાણમાં?
પ્રેમલી પ્રેમલી હું ભૂત નથી તારો ભરતાર તું પ્રેમલી હું ભૂત નથી મારી પ્રેમલી હું તારા પ્રેમલા નો અવતાર છું હા મથાળ હોય છે મેં જ્યાં પ્રેમલી ત્યાં પ્રેમલા નો પ્રેમ ભૂત નથી અરે ગાંધી એમ લાગતું હોય તો અડી દો ભૂત થૂકે તારો ભાઈડો હમણાં ખબર ગાંધી દુનિયાની બધી જ બાયડીઓને પહેલી વાર ભૂતને અડતા બીક જ લાગે પણ આપણે તો પતિ પત્ની છે તું ગભરા નહીં આપણે જગતના મહાન પ્રેમી પ્રેમલા પ્રેમલી છે જગત જીવશે ત્યાં સુધી આપણી પ્રેમલા પ્રેમલીની વાર્તાઓ કહેવાશે લખાશે વંચાશે અરે ગાંધી આપણા પ્રેમલા પ્રેમલીના ગીતો સૌ ગાંડા બનીને ગાતા રહેશે એમ તમે સાચું કહો છો તમે પ્રેમલા છો તમે છાવડી વાર્તા લખાશે આપણા ગીતો ગવાશે કાતરી ન થતી હોય તો જોઈ લે આ જગ્યા દુનિયાના કોઈ ધણી ધણિયાણીએ પરણાની પહેલી રાત મસાણમાં ઉજવી છે આપણે ઉજવશું અસાંજો માભો પૂરો લે લગો લગાવતી રે